नमो नमो सिद्धानं सिद्धानं नमो नमो वज्जायानं वज्जायानं नमो लोये सर्वसाहुणं नमो लोये ऐसो पंचन मुक्कारो ऐसो पंचन मुक्कारो मुक्कारो वप्पनासनो सौवपावप्पनासनो मंगलानं च सर्वेऽस्मिन् मंगलानं च सर्वेऽस्मिन् परमं वै मंगलम् परमं वै ॐ नमो भगवते वासुदेवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। जय सच्चिदानंद। जय सच्चिदानंद। सम्यक डेली प्रेयर बोलिए। ओके अरण्य दीदी डेली प्रेयर बोलिए। जय सच्चिदानंद। जय हे दादा भगवान, आप मुझे ऐसी शक्ति प्रदान करें कि मैं अपनी हेल्थ को कभी भी कॉम्प्रोमाइज नहीं करूं, ताकि मेरा शरीर रूपी साधन मुझे मेरे ध्येय यानी सत्संग में और पढ़ने में हमेशा सहायक बने। मैं पढ़ने में बिल्कुल सिंसियर रहूंगी, मैं बुरी सोबत और कुसंग से हमेशा दूर रहूंगी और मेरा सत्संग कभी भी चुके नहीं। आप ऐसी परम कृपा करना। प्राप्त मन वचन काया का योग और अपनी आत्मा का उपयोग जीव मात्र के परोपकार यानी कि सेवा करने में ही यूज हो, जो सबसे बड़ा मानव धर्म है। मैं अपने साथ और अन्य सभी के साथ जीवन व्यवहार में निष्ठावान, विश्वासपात्र और शुद्ध बनी रहो, ताकि मैं बराबर दादा भगवान के जैसे सर्वोत्तम व्यक्तित्व की मानवी बन पाऊं। जय सच्चिदानंद। वेरी गुड देवांश। अभी आप स्टडी करते हैं कि नहीं? हाँ। स्टडी प्रेयर बोलिए। हे दादा भगवान, मुझे पढ़ाई में समझने में जो बाधाएं या अंतराय आते हैं, जो भी ऑब्स्ट्रक्शंस आते हैं, उन सभी को तोड़ने का मैं दृढ़ निश्चय करता हूँ। आप ऐसी कृपा करें कि मेरे दर्शन ऊपर के आवरण टूट जाए और मेरी पढ़ाई सही ढंग से हो। आप हमें ऐसी परम शक्ति दे। जय शक्ति। रुद्र, आपको सब प्रेयर आ गए था? आता है अभी रुद्र? नहीं, वो तो थोड़ा थोड़ा ही बाकी है। हाँ, तो अभी नेक्स्ट वीक आपको टर्न होगा। ओके ओके। खुशी अहमदाबाद। हाँ, जय सच्चिदानंद। हे दादा भगवान, हे दादा भगवान, हम हैं आपके बच्चे, हम हैं आपके बच्चे, दिल के हैं सच्चे, दिल के हैं सच्चे, फिर भी है कच्चे, फिर भी है कच्चे, काम करेंगे अच्छे अच्छे, काम करेंगे अच्छे। जय सच्चिदानंद। जय सच्चिदानंद। महिंद्रा दादा, थोड़ा उन लोग का एक्सपीरियंस सुनेगा क्या होता है। तो आपको डिस्ट्रैक्शन स्टडीज में क्या हाया था? स्टडी यानी स्कूल, होमवर्क, ट्यूशन। ओके, खुशी परमार। जय सच्चिदानंद। आज मुझे स्टडी में कोई डिस्ट्रैक्शन नहीं हुआ था। ट्यूशन आप जाती है? हाँ, जाती हूँ। उधर भी नहीं था होमवर्क में? नहीं। श्रिया दीदी। हाँ, जय सच्चिदानंद। आज मैंने स्टडी में डिस्ट्रैक्शन हो गया था। क्या हुआ था वो बोल देना। डिस्ट्रैक्शन होता प्लीज प्लीज बोल देना। हाँ, क्या मैं टेबल्स लिख रही थी, तब सब काम कर रहे थे घर में झाड़ू पोता के लिए, तो मैं देखती रहती थी और मम्मी के देख के डिस्ट्रैक्ट हो रही हो, तो फिर मैं डिस्ट्रैक्ट हो गई थी। तो आपने झाड़ू करने नहीं शुरू किया? नहीं, आते हैं झाड़ू करने के लिए, इसलिए
फिर मैं देखती रहती हूँ क्या कितना कचरा निकला और ऐसा। फिर जय सच्चिदानंद, जय सच्चिदानंद, आज मुझे डिस्ट्रक्शन नहीं हुआ। और आपका दोस्त क्या है, उसको नाम लिखो, हमको याद नहीं रहता है। प्रेम के साथ प्रेम बोलो। हाँ जय सच्चिदानंद, आज मुझे स्कूल में डिस्ट्रक्शन हुआ था। अब बोलो बोलो क्या हुआ था। मेरा दोस्त मुझे परेशान कर रहा है, क्या इसका आंसर बोलना है ये कह रहा है। मैंने बोला कि टीचर से पूछ ले, तो वे कहता था कि तुम ही पूछो, तुम ही बताओ आंसर। इसमें मुझे डिस्ट्रक्शन हुआ था। आपका फ्रेंड कैसा है, आपका ऐसा ये करता है। साक्षी बा जय सच्चिदानंद, आज मुझे स्कूल और ट्यूशन में डिस्ट्रक्ट नहीं हुआ था, लेकिन मैं जब संगीत की म्यूजिक क्लास में मेरा राग गा रही थी, तब मेरी एक फ्रेंड मेरे सामने देखकर थोड़ा सा हंस रही थी, तब मुझे डिस्ट्रैक्ट हो गया था। ये क्यों हंस रही है? क्यों, आप जोकर लगती थी? नहीं हाँ, उसको पूछने का कल परेश दादा ने क्या बोला था, उसको बोला क्या, मैं जोकर हूँ कि आप मेरे पे हंसते हैं? वो हजाक में लेने कल बोला था ना कल। हाँ, मैंने उसे पूछा था तो क्यों बिना कारण के हंस रहे है? तो नहीं, ऐसे नहीं बोलने का, ऐसे नहीं बोलने का। परेश दादा ने बोला पॉजिटिव लेके बोलने का। रुद्र हाँ, मुझे आज स्टडी में तो डिस्ट्रैक्ट नहीं हुआ था, ट्यूशन में और कुछ में। ट्यूशन में क्या डिस्ट्रैक्ट था? नहीं हुआ था ट्यूशन में। ओके, खुशी अहमदाबाद। जय सच्चिदानंद, मुझे स्टडी में डिस्ट्रैक्शन नहीं हुआ था। दी। हाँ जय सच्चिदानंद, आज मुझे क्लासरूम में ट्यूशन के क्लास में थोड़ा डिस्ट्रैक्शन हो गया था, क्योंकि हमारे बाजू वाले क्लासमेट बहुत जोर जोर से हंस रहे थे, इसलिए। तो कान बंद नहीं किया आपने? नहीं। तो सीखना पड़ेगा ना कान बंद का, आप बताया था दीपक दादा ने। हाँ दीदी। जय सच्चिदानंद, आज मुझे स्टडी में डिस्ट्रैक्शन हुआ था, क्योंकि आज मैं जब बाहर गई थी तो मेरी फ्रेंड का फोन आया था जो मेरी मम्मी ने उठाया था। फिर मुझे, मैं जब भी स्टडी करने बैठती थी तो मुझे यही विचार आता था कि क्या काम होगा, कुछ काम होगा या नहीं, क्या बात होगी। आपको मम्मी को पूछा नहीं? मेरी फ्रेंड ने यह कहा कि अनन्या जब घर पे आ जाए तब फोन कराना। तो आपको मम्मी ने बताया नहीं? आपको मम्मी ने बताया, इसलिए तो ये विचार आए थे कि क्या काम होगा। ओके, तो उसने ऐसा नहीं बोला था कि अर्जेंट है, राइट? ना, अर्जेंट हाँ, तो बोलने का दादा वो तो कुछ अर्जेंट नहीं है, तो बाद में उसके साथ बात करेगा। मोनिका दीदी। हाँ, आज मुझे होमवर्क करते वक्त कोई डिस्ट्रैक्शन नहीं हुआ था, पर जब मैं एक्स्ट्रा स्टडी कर रही थी मैथ्स के लिए तब मैं डिस्ट्रैक्ट हो गई थी। वो खुशी ने मेरे पूछे बिना मेरे स्केच और मेरे स्केच पेंस को ले लिए थे, इसलिए मैं थोड़ा डिस्ट्रैक्ट हो गई। करिश्मा दीदी। हाँ, आज मैंने मम्मी की मदद की थी, मैंने एक बार की थी 3 month और मैंने 10 times की थी। ओह वेरी गुड, अभी एवरीडे मम्मी को हेल्प करने का, ओके, एवरीडे। जय सच्चिदानंद, आज स्टडी में मुझे आज डिस्ट्रक्शन नहीं हुआ। आपने तेलुगु किया क्या? नहीं, वो हमको रिपोर्ट देने के एवरीडे। हाँ क्या? हाँ तमिल नहीं किया मैंने आज। हाँ, तो इले इले एवरीडे करने का देवम। हाँ। जय सच्चिदानंद, आज मुझे ट्यूशन में डिस्ट्रक्शन हुआ था। आज मैम पढ़ा रही थी तो एक अंकल आए थे कि लिप खराब है और ये कहने, तो मेरा उधर माइंड डिस्ट्रैक्ट हो गया था। दरअसल आप तो अभी दरअसल आपने तो अभी रिपोर्ट भी भेजना बंद कर दिया ना, क्यों, क्या हो गया आपको? तो ग्रेजुएट हो गया आप? दरअसल क्या होता है? हाँ तो बोलो ना।
हाँ बोलो। हाँ जय सच्चिदानंद, मुझे आज स्टडीज में डिस्ट्रक्शन नहीं हुआ था। आप तो इधर सत्संग में इतना डिस्ट्रक्शन होता है तो कैसे कैसे हो सकता है आप उधर डिस्टर्ब नहीं होता? तो आपके भाई के साथ तो भी बात करते रहता है, हाँ वो जरा संभाल के देखने का। माई दीदी जय सच्चिदानंद, आज जब घर में एक्स्ट्रा स्टडी कर रही थी तो एक्चुअली शादी है, तो आज मैं शादी है तो गाना बज रहा था, तो वहां पर थोड़ा डिस्टर्ब हो गई थी। आपके पास हो तो ये ईयर प्लग्स है, ये नहीं डाला था या अभी डाला तो था? तो हाँ, बट तो भी हाँ बहुत लाउड साउंड था, तो वो मुंह में आ रहा था साउंड। महेंद्र दादा को पूछने का कान कैसे बंद कर सकता है? कश्यप भाई जय सच्चिदानंद, मुझको भी दियम की तरह जब ट्यूशन में एक अंकल आए थे लिप लिप के बारे में कहने, तब मैं डिस्ट्रैक्ट हो गया था। क्या हुआ था? तब अंकल कह रहे थे कि लिप ग्राउंड फ्लोर तक नहीं जाएगी, फर्स्ट फ्लोर तक ही जाएगी। कौन बाकी रह गया? नवनिधि जय सच्चिदानंद, आज जय सच्चिदानंद, आज मुझे डिस्ट्रक्शन है, मुझे आज डिस्ट्रक्शन नहीं हुआ था। ओके वेरी गुड। ओके कोई बाकी रह गया? हाथ ऊंचा करो। ओके दीपक दादा, आपको कुछ बोलने का है? बाद में महेंद्र दादा बोलेंगे। दीपक दादा, ये सुरेंद्र आया, सुरेंद्र कुमार, आपका एग्जाम कैसे गया? बहुत अच्छा गया। ओह वेरी गुड। ओके अभी कल दूसरा एग्जाम है, तीसरा कल। ओके मैथ्स का एग्जाम है। ओके वेरी गुड, गुड लक, आशीर्वाद दीजिए। टीचर के साथ बात करते हैं, टीचर डिस्टर्ब नहीं होते हैं, वो बच्चे डिस्टर्ब हो जाते हैं, ऐसा कैसे होता है? हाँ कश्यप, और फिर वो कौन थे देवम, हमें तो टीचर क्या बोलते हैं बस उसी पर अटेंशन रखना है। धीमे धीमे ये सब होगा, बट आपका ऑब्जर्वेशन अच्छा है, ये सब डिस्ट्रैक्ट होते हैं वो भी आपको पता चलता है, तो धीमे धीमे, क्योंकि बाहर के संजोग को हम बदल नहीं सकते। जैसे वो एग्जाम्पल हमें बताया था ना अर्जुन का, अर्जुन को बोला आपको क्या दिखाई दे रहा है, वो जब द्रोणाचार्य पांडवों की एग्जाम ले रहे थे कि वहां पेड़ पर वो पक्षी है तो आपको क्या दिखाई देता है, तो किसी ने बताया वो बाजू में आम है ना वो दिखाई देती है, फिर कहा कि वो पीछे वो है ना वो दिखाई देता है, सब लोगों ने ऐसा ऐसा बताया। जब अर्जुन को पूछा तो बोले मुझे तो पक्षी दिखाई देता है। तो जैसे ये रजनी दादा, आर वी गोइंग टू टॉक अबाउट द मुकेश अंबानी मैसेज टुडे? तो सब ने बोला था ना, हो गया वो मुकेश। अरे हाँ, आई डिड कम यस्टरडे, सॉरी सॉरी। सो जैसे उन्होंने बताया ना, मुकेश अंबानी जी ने बताया था कि फोकस ऑन योर गोल, नॉट ऑन ऑब्स्टेकल्स और एनी डिस्ट्रैक्शन। तो ये जब होगा, धीमे धीमे हमें आइडेंटिफाई करना है और समझना है कि उसका कोई वैल्यू नहीं है, उसको डीवैल्यू कर देने का है। जो डिस्ट्रैक्शन है, जो डिस्टर्बेंस है, जो हमारे काम का नहीं है, उसको डीवैल्यू करेंगे तो अपने आप फोकस गोल पर हो जाएगा। जय सच्चिदानंद, जय सच्चिदानंद। रुद्र, आपको मालूम है अपना तीन गोल क्या है? गोल? आपको मालूम है मुकेश अंबानी वाला मेरे सबके, ये सबके अपने ये सत्संग में आते हैं ना। मीताक्षी बाप ने तीन गोल क्या है? हमारा तीन गोल है स्टडी, हेल्थ और दादा का ध्यान। कौन सा नंबर वन? नंबर वन हेल्थ है, सेकंड नंबर स्टडी है, और थर्ड नंबर दादा भगवान का ज्ञान है। ओके
रुद्रा ये सब ये विधि दीदी से बात करो आप. ओके ओके महेंद्र दादा आपने सुना सब थोड़ा उन लोगों बात करो कि कान कैसे बंद करता है कंसंट्रेशन कैसे कर सकता है. तो जो हमारा गोल है जहाँ हमें उसके अंदर पूरा इन्वॉल्व होना पड़ेगा क्योंकि स्टडी करने बैठते हैं तो पूरा इन्वॉल्व होना पड़ेगा और दूसरी जगह ध्यान जाएगा ही नहीं तो फिर डिस्टर्ब होएगा ही नहीं. हम स्टडी करने बैठते हैं लेकिन ध्यान अलग जगह पे होते हैं इसलिए उसके हिसाब से फिर डिस्टर्ब हो जाते हैं. ध्यान हमारा पूरा उसमें उसमें ही होना चाहिए. क्या लगता है सबको? अभी ये बताया अनन्या दीदी बताया मैरिज होता है और म्यूजिक चलता है तो क्या करेगा? बोलो अनन्या दीदी. म्यूजिक वाला तो माही दीदी का नहीं था. किसका था म्यूजिक का? माही दीदी. माही का. माही की ना. माही दीदी बोलिए. यही था कि जब मैरिज होता है साउंड बजता है बाहर जो सॉन्ग हमें पसंद हो वो बजता है तो लगता है हम भी गाना स्टार्ट कर दे उसके साथ और लाइन जो पढ़ने की लाइन होती है वो भूल जाते हैं वो गाना स्टार्ट कर देते हैं. हाँ लेकिन समझो कि आप पिक्चर देखते हैं बैठी हो पिक्चर आपको अच्छा लगता है तो बाहर म्यूजिक लगता है तो उसका डिस्टर्ब होते हो आप? नहीं. क्यों? तो पढ़ने में क्यों डिस्टर्ब हो जाता है? पिक्चर में ज्यादा ध्यान चला जाता है. तो पूरा ध्यान उसी तरह ही पढ़ने में रखने का है ना? क्योंकि वो पिक्चर में इंटरेस्ट है पढ़ने में इंटरेस्ट नहीं है इसलिए पूरा ध्यान दूसरी जगह चला जाता है. अब फिर हम बोलते हैं कि वो हमको डिस्टर्ब करता है वो म्यूजिक डिस्टर्ब करता है वो दूसरा डिस्टर्ब करते है. कोई डिस्टर्ब करने वाले है ही नहीं. हमारी जो वीकनेस है वही अपन को डिस्टर्ब करती है. समझ में आया? हाँ. कोई डिस्टर्ब कर सकता है? नहीं. पूरे ध्यान से पढ़ो तो कुछ भी होता है. समझो ये पढ़ने में है लेकिन समझो कि कोई कभी एग्जाम है और एग्जाम देते हैं एग्जाम में सब लिखते हैं उसका ध्यान पूरा उसमें रहता है कि नहीं रहता है तो उस वक्त जो म्यूजिक बजता है तो तुम्हारा ध्यान वहां चला जाता है कि एग्जाम में ही रहता है? एग्जाम में रहता है तो वहां नहीं डिस्टर्ब होते है. समझ में आया? ये पूरे ध्यान से पढ़ने का है तो कोई डिस्टर्ब नहीं कर सकेगा आपको. क्या लगता है? हाँ सही है. ध्यान से पढ़ने से कोई डिस्टर्ब नहीं होगा. हाँ. फोकस होगा तो नहीं होगा. कोई नहीं कर सकेगा. कोई नहीं कर सकेगा. श्रिया दीदी आपको क्या हुआ था? हाँ वो जहाँ पर झुप्पड़ और सब झाड़ू पोछा करने आए थे तो फिर बहुत थोड़ा शोर था तो फिर मैं डिस्ट्रैक्ट हो गई थी कि इतना सारा शोर में मैं कैसे पढ़ाई करूं तो मैं देखने लगी कि कितनी और देर है तो फिर मम्मी बोलती है कि क्यों डिस्ट्रैक्ट हो रही हो इसलिए मैं लेकिन वो माई को बताया ना वही इधर लागू पड़ता है वो तो उसकी ड्यूटी बजा रहा है कच्चा पोता वाला तो वो उसकी ड्यूटी है तो आप निकाल दोगे घर में से? नहीं, अभी नहीं, अभी नहीं करना ऐसे बोल सकोगे? नहीं नहीं तो हमें डिस्टर्ब होने की जरूरत कहाँ है? हमें हमारी हमारे हिसाब से पढ़ने का है तो उसका काम कर हमें हमारा काम करने का है. क्योंकि वो झाड़ू करते हैं तो फिर चेयर को और सबको खिसाना होता है वो तो आवाज तो आएगा ना कुछ भी होएगा बाहर बाहर भी कोई बड़ा आवाज आएगा तो घर में आएगा कि नहीं? हाँ आएगा वो तो चलता ही रहता है. हाँ
लेकिन हमारा पूरा ध्यान है तो आवाज भी हमको डिस्टर्ब नहीं कर सकता है, समझ में आया? कश्यप भाई। हाँ मुझको क्या हुआ था आपको? हाँ मैं जब ट्यूशन में था तब लिफ्ट रिपेयर करने वाले अंकल आए थे और वो मैं टीचर को कह रहे थे कि लिफ्ट थर्ड ग्राउंड फ्लोर तक नहीं जाएगी, फर्स्ट फ्लोर पे ही रुकेगी, तब मैं डिस्ट्रैक्ट हो गया था। इसमें डिस्टर्ब होने की कहाँ जरूरत, हमें तो एडजस्टमेंट ले लेने का है भाई, एक फ्लोर सीढ़ी से चले जावे, खाली एडजस्टमेंट ही लेने का है ना। हाँ मैं सीढ़ियों से ही चढ़ता, ऊपर अंकल आए ना तब मैं डिस्टर्ब हो गया था। लेकिन डिस्टर्ब होने की जरूरत ही कहाँ है, मैं मुझे बताओ डिस्टर्ब होने की जरूरत कहाँ है। कुछ बोला अंकल ने? आप बोले अंकल आए तो डिस्टर्ब हो, अंकल ने कुछ बोला? क्या कुछ कहा? कुछ बोला था? वो तो टीचर को कह रहे थे क्या कि लिफ्ट ग्राउंड फ्लोर तक नहीं, ग्राउंड फ्लोर पर नहीं जाएगी, फर्स्ट फ्लोर पर ही रुकेगी। अरे तो तू क्यों डिस्टर्ब हो गया? वो अंदर अंदर वो बात करते हैं तो उसमें यार डिस्टर्ब होने का कहाँ है, प्रश्न ही कहाँ है, वो तो उनको देखने का है, हमारी तो बात ही नहीं है, उसमें इन्वॉल्व होने की भी जरूरत नहीं है, समझ में आता है? वो तो उन लोगों का प्रॉब्लम है, हमें डिस्टर्ब होने की क्या जरूरत है। दीदी आपको क्या हुआ था, कि उसने क्या किया, वो क्या होगा, बहुत सी बातें करो। क्या आपको क्या हुआ था? हाँ मेरी, मैं जब स्कूल से आज थोड़ी लेट आई थी तो मेरी फ्रेंड का फोन आया था, तो मेरी मम्मी ने कॉल उठाया तो उसने कहा कि अनन्या जब घर पे आए तो मुझे फोन कराना, पर जब मैंने फोन किया तो उसका फोन स्विच ऑफ आ रहा था इसलिए बात नहीं हुई। तो मेरे मन में यही विचार आते थे कि क्या काम होगा, क्या होगा ये सब। वो तो होता रहता है, लेकिन उसमें डिस्टर्ब होने की जरूरत नहीं है, भी जब उसका काम होगा तो आके करेगी, फिर से करेगी, उसको बताएगी कि नहीं भैया मेरे काम था, बताएगी कल स्कूल में जब मिलेंगे तब। हाँ हमें तो वेट करने का है ना। हाँ दूसरा क्या करने का है। कुछ अर्जेंट काम होगा तो फिर से करेगी, अर्जेंट नहीं होगा तो नहीं करेगी, दूसरे दिन करेगी, समझ गया? हाँ तो हमें डिस्टर्ब होने की कहाँ जरूरत है। किसका क्वेश्चन है? मेरा ही है। हाँ बोलिए। हाँ जय सच्चिदानंद, मेरा ये क्वेश्चन था कि आज मुझे मैं खुशी के साथ बहुत अभाव हुआ था, क्योंकि आज उसने सुबह मैंने बस उसे प्यार से ऐसा टच किया था तो उसने मुझे फिर से मारा और फिर उसने ये कहा था कि तुम दीदी हो तो तुम उसकी ओनर मत बनो, तुम जो चाहे कुछ भी नहीं कर सकती, तो उससे मुझे बहुत हर्ट हुआ, तो क्या करो उसके लिए? क्या हुआ फिर बोलो तो, आप मुझे सुनाई नहीं पड़ा फिर आपको। हाँ आज मेरी बहन खुशी के साथ मुझे अभाव हुआ था कुछ ज्यादा, या हर्ट भी हुआ क्योंकि मैंने उसे प्यार से ऐसे ही टच किया था उसके गाल पे, उसे लगा मैंने मारा तो उसने फिर से मुझे मारा था, तो उसने ये कहा था कि तुम दीदी हो तो तुम उसकी ओनर मत बना करो, तो इस वजह से मुझे हर्ट हुआ वो वर्ड पूरा।
तो क्या करो, तो कैसा है कि हमें ये जान लेने का भाई उनको ऐसा ऐसा जो हम हरकत करते हैं उनको पसंद नहीं पड़ता है तो भी ऐसा नहीं करने का, समझ में आए? उसको पसंद नहीं है, जो पसंद पड़ता है तो मजाक कर लेते हैं, नहीं तो किसी को मजाक पसंद भी नहीं होती है तो हमें नहीं करने का। नहीं, उसने उस वक्त मुझे रिस्पेक्ट नहीं दी तो थोड़ा मुझे चिढ़ चिढ़ा। नहीं, वो लेकिन उसको उसको जो पसंद नहीं है वो ऐसा करेगी तो फिर वो रिस्पेक्ट कैसे देगी? हाँ। तो पसंद है ऐसा करोगी तो वो रिस्पेक्ट देगी? हाँ, देगी। तो पसंद नहीं है वो ऐसा करेंगे तो कैसे रिस्पेक्ट देगी? वो नहीं, हाँ? नहीं देगी रिस्पेक्ट। तो हमें तो उसको जो पसंद है वही करने का ना। बराबर नहीं है, ऐसा नहीं है, ऐसे व्यवहार में से आप करना सीख रहे ना कि अभी ये जो जो कर रही है उसके हिसाब से है हमारा। हाँ। हमें नक्की कर अभी हमें किसी को दुख नहीं देना है। हाँ। तो फिर धीरे धीरे सब बंद हो जाएगा। हाँ। तो लकी कहीं भाई हमें हमें गुस्से होने से दूसरे को दुख होता है कि नहीं होता? तो खाली ये नक्की करने का है भाई मुझे किसी को दुख नहीं देना है। हाँ। ऐसा नक्की करेगी तो धीरे धीरे सब गुस्सा सब बंद हो जाएगा कि नहीं? हाँ, हो जाएगा। हाँ। ठीक है, सही सही। तो कश्यप भाई, कश्यप और नहीं है दूसरा किसी को बोलने का है, बात करने का है? ओके, आज ये महेंद्र दादा ने क्या बताया, कौन को कौन समरी देगा? मैं बोलू? हाँ, आप बोलो, कितना दिन से आपने बोला नहीं, बोलो। जय सच्चिदानंद, टीचर बोलते हैं तब हमें डिस्ट्रैक्ट हम नहीं होते, और अगर हम हमारे बाजू में कोई बोले तो हम डिस्ट्रैक्ट हो जाते हैं। हम हमारा काम जो करते हैं अगर हमारा काम उसमें अरे हम जो काम करते हैं अगर हमारा उसमें इंटरेस्ट ना हो तो हम डिस्ट्रैक्ट हो जाते हैं। कोई बात करता है तो भी हमें डिस्ट्रैक्ट नहीं होना है, और जब जो दूसरों को पसंद आए वो भी हमें करना चाहिए उसके साथ। ओके, श्रेया दीदी क्या बोलने का, आपको ऐड करने का है? जय सच्चिदानंद, हमको हमारा फोकस गोल पे रखना चाहिए, डिस्ट्रैक्शन पर नहीं। और जब हम स्टडी करने बैठे हैं तो हमारा फोकस स्टडी पे ही होना चाहिए, हम दूसरे ऊपर फोकस रखेंगे तो हम स्टडी नहीं कर पाएंगे। जब कार से नॉइज आता है तब हम कुछ हेल्प नहीं करना चाहिए पर कान बंद करना चाहिए, और हमको हमारी ड्यूटी करनी चाहिए। हाँ, हमें जो भी काम करे हमें उसमें पूरे पूरा इन्वॉल्व हो जाना चाहिए, और जिसे हम जिससे जो पसंद है उसी के साथ वैसा व्यवहार करना चाहिए, जिसको मस्ती पसंद है उसके साथ ही मस्ती करनी चाहिए, और हमें कोई डिस्टर्ब नहीं करता, हमारी वीकनेस ही हमें डिस्टर्ब कराती है। वेरी गुड सर, तीनों लोग तो ये पोस्ट कर देने का। ओके आपको कुछ विजी आपको क्वेश्चन है? नहीं, वो ऐड करो। सुरेंद्र तो है। ओह ओह, सुरेंद्र है। ओके, वेरी गुड, थैंक यू दीपक दादा। सुरेंद्र बोलिए। क्वेश्चन नहीं, कुछ कहना। कल मेरा मैथ्स का एग्जाम है, मुझे आशीर्वाद दीजिए, मैं कल का एग्जाम अच्छे से लिखूं। बहुत बहुत आशीर्वाद, बहुत आशीर्वाद। ऑल द बेस्ट, थैंक यू।
किसका एग्जाम है, किसका है एग्जाम? मैथमेटिक्स। नहीं, कौन सा है सब्जेक्ट? मैथमेटिक्स का। ओह, मैथमेटिक्स तो आपको अच्छा आता है ना, मैथमेटिक्स, राइट? ओके, सब सब मैथमा की तरफ से बेस्ट अपना, ओके, देख सकते हैं। ओके गीता बेन, गीता बेन जय सच्ची रजनीकांत अंकल साहब, जय सच्चिदानंद रजनीकांत अंकल साहब, जय सच्चिदानंद महेंद्रानंद जी साहब, जय सच्चिदानंद दीपक आनंद जी साहब, जय सच्चिदानंद, जय सच्चिदानंद। बोलो साहब, बुक नंबर 13 पानू नंबर 99 तारीख 24/3/70 वसंत कुटीर वडोदरा, नीचे पेज 70/70/71 बाइंडिंग नंबर 6। ओके पेरा, हाँ एक एक मिनिट कहू तमने, पहलो बीजो त्रीजो चौथो पेरेग्राफ छे एमां वच्चे थी ए आपणुं चालू थाय छे। ओके बोलजो, चौथो पेरेग्राफ पहलो शब्द छे व्यवहार, त्यांથી શરૂ થાય છે સાહેબ। હા મહેન્દ્રાનંદજી સાહેબ, અહીંયા દાદા ભગવાન કહે છે કે વ્યવહારનો ખોરાક અને નિશ્ચયનો ખોરાક બે જુદા હોય, નિશ્ચયનો ખોરાક ન મળે તે ભૂખે મરી જાય તો શું થાય, તેને પુષ્ટિ કહેવાય, આત્મા અનંત શક્તિવાળો છે પણ બળવાન થાય નહીં તો ગબડાવી પાડે, ઇન્સાનિયત એટલે જે બીજાને બળ આપે, રક્ષણ કરે, બીજાને સાચવે એને ઇન્સાન કહેવાય, અમે ઇન્સાનિયતને વશ છીએ। દાદા ભગવાન કહે છે અમે ઇન્સાનિયતને વશ છીએ તો સાહેબ આ સમજાવો ને, વ્યવહારનો ખોરાક અને નિશ્ચયનો ખોરાક બે જુદા હોય, એટલે આપ આજે જોઈએ તો પાંચ આજ્ઞામાં રહીએ નિશ્ચય નો ખોરાક થયો કે નહીં? હાજી, પાંચ આજ્ઞા સિવાયનો જે કઈ વ્યવહાર, પાંચ આજ્ઞામાં રહ્યા વગર જે આપણો વ્યવહાર કરીએ છીએ, રિલેટિવ રિયલ માનીને જે કઈ વ્યવહાર કરીએ છીએ, પોતાનું કરવા પણ ઉભું થાય છે, એ બધો વ્યવહાર નો ખોરાક થયો કે નહીં? એ વ્યવહાર નો ખોરાક, હજી થોડુંક એમાં પ્રકાશ આપો ને સાહેબ, વ્યવહાર ના ખોરાક પેલું જરા સ્ક્રીન ઉપર મુકાય તો હું જરા। હાજી હાજી હાજી, આમાં કઈ જગ્યાએ છે? Thank you.
એટલે શું કે છે, હાજી સાહેબ, વ્યવહાર વ્યવહારનો ખોરાક આમાં જે આગળ આપે છે ને, નિશ્ચયનો ખોરાક ન મળે તો ને ભૂખ મરી જાય તો શું થાય? એટલે નિશ્ચયનો ખોરાક એટલે તમે સત્સંગ ના મળે કે આ ના મળે એ ના કરી શકો, અને પછી એમાં ઇન્ટરેસ્ટ ઓછો થઈ જાય તો શું થઈ જાય? એટલે પછી એની ભૂખ જ ના રહે, એટલે આપણે એની આપણે જે પુષ્ટિ જોઈતી હતી આત્માની એ ના મળે. હા, એ ના મળે, એ ના મળે. હા હા હા. પછી કે છે ને, આત્મા તો અનંત શક્તિ વાળો છે, પણ આપણે એ બધું ના કરીએ તો પછી તો પુષ્ટિ તો ના જ મળે. હા, તો એ અનંત શક્તિ, પણ શક્તિ બધી આવરાયેલી છે, શક્તિ આવરાઈ જાય ને પછી નિશ્ચયનો ખોરાક મળે, બધી શક્તિ બહાર આવવા મળે. એ શક્તિ ના હોય તો આપણને ગબડાવી મારે, એટલે સંસારમાં ફસાવી દે. હા, સંસારમાં ફસાવી દે, કુસંગમાં ફસાવી દે, બરોબર. એટલે હવે નિશ્ચયનો ખોરાક બરોબર સમજમાં આવ્યું કે સત્સંગ ના મળે. દાદાજી આપ્યું છે કીર્તન ભક્તિ છે સત્સંગ, એ બધા નિશ્ચયના ખોરાક છે. ક્યારે આપણે ગભરીએ નહી. ના, બરોબર છે. અને બીજું શું સમજવું છે? બીજું છે ને કે વ્યવહાર નો ખોરાક, અને વ્યવહાર ના ખોરાક માં પછી વ્યવહારમાં તો કયો ખોરાક હોય? મૂળ એક બાજુ એ બે રીતે છે. એક તો જે સૂળમાં જે છે કે આપણે જે વ્યવહારમાં જે ખોરાક છે એની વાત છે, ખ્યાલ આવે ને? ખોરાક જુદો હોય એટલે કઈ રીતે, વ્યવહારનો ખોરાક એટલે કઈ રીતે? તમે ક્યારે રિલેટિવ ને રિયલ ના માનો, એ બે ખોરાક થઈ ગયા કે નહીં? વ્યવહાર નો પણ ખોરાક અને નિશ્ચય નો ખોરાક બંને થઈ ગયા કે નહીં? બંને અલગ થઈ ગયા. ખોરાક અને નિશ્ચય નો ખોરાક. હા, નિશ્ચય ના ખોરાક માં આ બધું આપણે જે આજ્ઞા પૂર્વક નું જે બધું બતાવ્યું છે, પાંચ આજ્ઞા માં એ બધું નિશ્ચય નો ખોરાક છે. હા, એ સમજ માં આવ્યું. આ બંને વસ્તુ બે જુદા રહ્યા કરે, તો વ્યવહાર ચાલ્યા કરે, નિશ્ચય ચાલ્યા કરે, બે એટલે બે ના ખોરાક જુદા થયા કે નહીં? બે ના ખોરાક જુદા થયા. એટલે જે બે પેરેલલ, તમે એને જોયા કરો ફક્ત. હા, ગીતાબેન શું કરી રહ્યા છે એને જોયા જ કરો. હા, ખોરાક થયો કે નહીં એ વ્યવહાર નો ખોરાક. હા, એને જોવું, જાણવું ગીતાબેન ને શું કરી રહ્યા છે. આવી સમજણ છે કે બંને પેરેલલ ચાલે સાહેબ? આ બધામાં છે આગળ પાછળ નો રેફરન્સ જોઈએ. હાજી સાહેબ, આગળ જે વ્યવહાર નું ખોરાક એમાં આગળ પાછળ નો રેફરન્સ છે. દાદા કે છે કે એને ઇન્સાનિયત વાળાને ભલે જ્ઞાન ના હોય પણ ચિંતા ઉપાધી થવા જ ના દે, એવા ગુણ ઇન્સાનિયત માં છે. એવો એ કેવા ઇન્સાનિયત માં એ ગુણ છે? ઇન્સાનિયત વાળાને ભલે જ્ઞાન ન હોય તો પણ ચિંતા ઉપાધિ થવા જ ન દે, એવા ગુણો ઇન્સાનિયત માં છે. છેક લાસ્ટ લીધી એ જ પેરેગ્રાફમાં. એટલે કેવું છે કે આમાં જે આગળ લખ્યું છે ઇન્સાનિયત, એટલે બીજા
જે અમે સાચવીએ વસ છીએ, જે બીજાને આપે રક્ષણ કરે, બીજાને સાચવે, ઇન્સાનિયત નો છાંટો ક્યાં રહ્યો નથી. તો હવે જે બીજાને સાચવતો હોય, બીજાને બળ આપતો હોય, બીજાનું રક્ષણ કરતો હોય, એને ક્યારે ચિંતા થાય ખરી? ભલે જ્ઞાન ના હોય, છતાં બીજાનું રક્ષણ કરે, ક્યાંય બીજાને દુઃખ ના આપે, એનું કેમ કઈ સારું થાય? એક જ ઈચ્છા, એક જ ઈચ્છતા હોય એનું, એના માટે ગમે તે સંજોગોમાં એનું રક્ષણ કરતો હોય, એને ઉપાધિ, તો એને કઈ ચિંતા થાય ખરી? ના થાય ચિંતા. ઉપાધિ થાય ખરી? ના થાય ઉપાધિ, ના થાય. હાજી સર. ચિંતા કોને થાય છે, કે ઉપાધિ કોને થાય છે, કે બીજાને કોઈ પઢાઈ લેવું છે, બીજાને દુઃખ આપવું છે, બીજાનું ખરાબ કરવું છે, એને ચિંતા હશે. તમે જોજો વ્યવહારમાં ભી. હા હા ખરેખર ઉપાધિ એને હશે, લકડામાં લકડામાં હશે બધી એને. આમ કરી નાખું, કઈ રીતે લઈ લઉં, કઈ રીતે આમ કરું, તેમ કરું, બધું અંદર એ ચાલ્યા જ કરતું હોય. એમાં ને એમાં ઉપાધિમાં જ રહેતો હોય, ચિંતામાં જ રહેતો હોય. પિતાને તો કશું કશું જોઈતું જ નથી, અને બીજાને આપી જ દેવું છે, તો એને ક્યાં ચિંતા હોય? ઇન્સાનિયતમાં. એટલે બીજાને સુખ જ આપવું છે, સુખ જ આપવું છે. એ ઇન્સાનિયત વાળા માણસ ને બીજાને સુખ જ આપ્યા કરવું છે. એને બીજાને બળ આપે, રક્ષણ કરે, બીજાને સાચવે. બરોબર, કરેક્ટ. હા સાહેબ, બરોબર. એને ચિંતા હોય જ નહીં, કઈ ક્યાંય ના હોય. કરેક્ટ. હાજી, બરોબર. પોતાને કઈ મેળવવું છે તો એને ચિંતા હોય. દીપકાનંદજી, આપને બોલવું જ કઈ સાહેબ? વ્યવહાર નો ખોરાક તો ખબર પડી ગઈ ને. હા, નિશ્ચય નો ખોરાક સત્સંગ છે. બધાની આખી એક જાગૃતિ નું લેવલ હાઈ ગયેલું છે. હવે એ જો સત્સંગ ના મળે તો શું થાય? વચ્ચે આપણે બ્રેક પાડીએ છીએ, કે છોકરાઓ જતા રહે છે, થોડા વખત હોલીડે, પેલી એક્ઝામ ને બધું આવ્યું, આપણા બધા પ્રોગ્રામ હતા, તો થોડી ડલનેસ આવી જાય. ખરેખર કરેક્ટ. એટલે એ રીતે આપણે સત્સંગ, દાદાએ કીધું કે અમે આટલા જાગ્રત હોવા છતાં સત્સંગ ઈચ્છીએ છે, એટલે એ આપણને પુષ્ટિ મળે એ બહુ મહત્વનું છે. જય સચિદાનંદ. મહેન્દ્રાનંદજી સાહેબ, જય સચિદાનંદ. જય સચિદાનંદ. દીપકાનંદજી સાહેબ, જય જય સચિદાનંદ. દીપકભાઈ બોલો. દીપકભાઈ, આપણે બ્રેક આવે છે. ઓકે, હવે બોલો. દુકાનમાં જે ગ્રાહક જે આપણે આવે દુકાનમાં, મારે દુકાન છે રિપેરિંગનું, આપણે વ્યવસ્થિત મોકલે, એના વિશે જાણવું હતું કે વ્યવસ્થિત ગ્રાહકને મોકલે છે આપણે વ્યવસ્થિત. હવે આપણો હિસાબ પૂરો, સપોઝ એ લોકો સાથે છે કે લેન દેન નો કઈ પૂરો થઈ ગયો, એટલે ગ્રાહક આવતો ઓછા થઈ જાય, એવું થાય? બરાબર, હજુ બરાબર અવાજ તૂટી જાય તમારો. ગ્રાહક એમની દુકાન છે સાયકલ કે ગ્રાહકો આવે તે વ્યવસ્થિત શક્તિ મોકલે છે. પછી જે આપણે જે હિસાબ હોય લેન દેન નો ગ્રાહક જોડે, એ બધું પૂરો થઈ જાય, એટલે ગ્રાહક ઓછા આવતા થઈ જાય, એવું ખરું? એવી રીતે ના હોય.
ધંધો ચાલ્યા કરે, એ ઘરાક બંધ થઈ જાય એટલે બીજો નહીં આવે એવું થોડું હોય. એટલે એ ઘરાક બંધ થાય છે એ વ્યવસ્થિત બંધ કરે છે, આવે છે એ વ્યવસ્થિત આવે છે મોકલે છે. પણ મૂળ જે તમારી પુણ્ય છે બધું છે, તમારા જેવા હિસાબો છે એ પ્રમાણે વ્યવસ્થિત તમારું કામ ચલાયા કરશે. હજુ બરાબર અવાજ બરાબર નથી આવતો. પૂર્વે આપણે લક્ષ્મી નો કઈ તિરસ્કાર કર્યો હોય એટલે આ ભાવમાં લક્ષ્મી આપણને ના મળે. પણ બીજી બધી ફાઇલો ને બધું એ લોકો પાસે ઘણા પૈસા હોય કે દીકરી છે એ લોકો છે બધા જમાય છે. આ ઇન્ડિવિડ્યુઅલ છે, કર્મ ના હિસાબ ઇન્ડિવિડ્યુઅલ છે, કોઈનું કોઈને લાગુ નથી પડતું. ના પણ આપણે દાદા ભગવાન નું બધું કરીએ એટલે એ લોકોને મળે આપણને મળે એવું ખરું કે નહીં? કોઈનું કોઈનું કોઈને ના મળે, કોઈનું કોઈને ના મળે, પોતપોતાનો હિસાબ હોય. એમને મળે ને એમને એમને મળે. હા એમનું ગણ આવ્યા જ કરે, એમની જોડે તો લક્ષ્મી આવ્યા જ કરે બધી. આ એટલે એ તો એમની પુણ્ય છે, એની પોતાનું છે. તો એને કઈ સારું કર્યું પુણ્ય હોય તો બધું એને મળી આવે. હા એટલે મને થોડી ઘણી તકલીફ પડે એમ. હા એટલે એ કઈ દરેક ઇન્ડિવિડ્યુઅલ છે કે આપણે ગુના કર્યા એમને ભોગવવું પડે એવું બને જ નહીં, અને એમણે ગુના કર્યા આપણને ભોગવવું પડે એવું બને નહીં ક્યારે. ના આપણે દાદા ભગવાન નું બધું કરીએ બધું આખું એ સપોઝ કરવું છે, પણ આગળ બધું જે કરી આવેલા છે એના પરિણામ તો આવે ને કે નહીં? હા બરાબર. પછી એ ખોરાક એટલે ખોરાક નો ભાઈ મને ખાવાની ઈચ્છા ઘણી રહે કરે. પૂરું એ કઈ આપણે સાધુ પણ પેલા કર્યા કે ખોરાક નો એ કર્યો હોય ખોરાક એકદમ પેલા એ હઠ્ઠી ઓછું ખાધું હોય એમ કે નથી ખાવું એટલે એવું બધું ના હોય. એટલે આ મૂળ કર્મ ના હિસાબ જ છે, જેવા જેવા ભાવ કર્યા છે એ પ્રમાણે બધું રિઝલ્ટ આવશે. ખ્યાલ આવે નહીં? બરાબર. હા એટલે અત્યારે એ ખાવાની ઈચ્છા બધું બહુ થયા કરે એવું. એટલે બધું જે બી છે જે પણ છે મૂળ બધા જેવા જેવા ભાવ કર્યા છે એ પ્રમાણે અત્યારે આ બધું ઈચ્છાઓ બધું ઉભું થાય. જેનો પછી શું એનો ઈલાજ શું હોય પછી? હા ઉપાય શું એનો? ઉપાય તો પાંચ આગળ એક જ ઉપાય છે, બીજો ઉપાય છે નહીં. તમે ગમે તે જાગૃતિ રાખો, જાગૃતિ એક જ રાખવાની છે. આહાર લેનારો જુદો છે, હું જુદો છું, એક જ જાગૃતિ રાખવાની છે. બાકી તો તમારો જેવી જેવો હિસાબ હશે એ પ્રમાણે તમને બધી ઈચ્છાઓ થઈ જશે, ખવાઈ જશે. ખાનાર જુદો છે, હું જુદો છું. સમજવાથી આજ્ઞા પાડો એટલે કઈ રીતે તમે વાત કરો છો? એના માટે આ સત્સંગ બધું જરૂરી છે. હા એ સત્સંગ ખાસ જરૂરી છે, બરાબર છે, એ વાત સાચી છે તમારી. ઓકે ચાલો જય સચ્ચિદાનંદ. હા બસ આટલું જાણવું તમારે. મનુષ્ય જન્મ મળ્યો, પણ જયારે હવે આ જ્ઞાન પછી આ ભૂલો દેખાય છે
या ભોગવટો બધા આવે છે તો એનાથી ખ્યાલ આવે છે કે કેટલી બધી મતલબ આ જે દાદાએ નવ કલમો આપી છે એ બધી ભંગ થયેલી જ દેખાય છે, બધી જ ભંગ થયેલી. અહમ દુભાઈને આવ્યા છે એટલે આજે ભોગવટો આવે છે, વિષય વિકારના દોષો કર્યા છે, વાણીના દુરુપયોગથી. પછી આ એટલા બધા ભંગ કરીને આવ્યા છે નવ કલમો બધી જ, તો એ મનુષ્યનો ભાવ મળ્યો તો એના પાછળ શું રહસ્ય હશે? એટલે આગળ જેવા જેવા કર્મો કરેલા છે એના અલગ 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 બધા ગુનાના એના પરિણામ હોય, બધા અલગ અલગ સજા હોય. અમુક ગુના એવા કર્યા જે તિરેન ગતિમાં લઈ જાય, અમુક ગુના એવા કર્યા જે નર્કમાં લઈ જાય, અમુક ગુના એવા કર્યા જે મનુષ્યમાં આવીને ભોગવવા પડે. હા કે નહી? હા, એ મનુષ્ય સાથેના હિસાબ હોય બધા કર્મ, જે આપણે જે બધા મળ્યા છે એની સાથેના હિસાબ હોય. મનુષ્ય ગતિમાં જ એને ભોગવવા પડે. બરાબર. તો એટલે મનુષ્ય પણ મનુષ્યપણું ક્યારે મળે? કે જયારે ભાવ મળે કે કેટલા પુણ્ય કર્યા હોય ત્યારે મનુષ્યમાં આવા મળે. તો હવે મનુષ્યમાં આવ્યા પછી તો દેખાય છે કે આ તો હજી પણ એ જ કન્ટિન્યુ થઈ રહ્યું છે પાછું. હા એ બરાબર. એટલે આગળ જેવા જેવા ભાવ કર્યા છે એ બધું કરેલું છે, એ આગળની જે દ્રષ્ટિ છે શું બધો વ્યવહાર આવી જશે, એ પ્રમાણે સંજોગ આવશે. પણ આજે તમારી પાસે દ્રષ્ટિ છે તો એ દ્રષ્ટિના આધારે તમે એને એમાંથી બહાર નીકળી શકો છો. દ્રષ્ટિ આજની છે, સમજણ આજની છે, સંજોગ આગળનો છે. બરાબર. સંજોગ આવે એવો સંજોગ આવે કે તમે જબરજસ્ત ગુસ્સો આવે કોઈને મારી બેસો એવો સંજોગ આવે, તમારી સમજણ હોય તો ગુસ્સો બંધ થઈ જાય, મારવાનું ના થાય, બધું થાય. સરસ. બરોબર. સમજણ આજની છે, કર્મ હિસાબ આગળનો છે. બરાબર છે. એટલે આ કિંમત આજે સમજાઈ રહી છે કે આ મનુષ્ય મળ્યું છે પણ આ જે દાદાએ નવ કર્મો આપ્યા છે આ કેટલા અવતારો થી બધી ભંગ થતી થતી આ ના. એટલે નવ કલમ માં આજે કોઈ નવ કલમ એક કલમ માં સંસારની માગણી છે ખરી? હા નહીં નહીં જરાય નથી. ત્યાં સુધી સંસાર માગ્યો છે ને? હા. નવ કલમ બતાવી જોયું કોઈ કયો માગ્યું છે? ના. સંસાર માગ્યો છે ને તો? બરાબર છે. તમારે પરિણામ આવ્યું છે અત્યારે. હા. એ પરિણામ આવ્યું છે તો ભોગવવું જ પડશે. પણ હવે નવું પરિણામ ઉભું ના થાય એના માટે આ નવ કલમોની ભાવના થશે તો બધું છૂટી જશે કે નહીં? બહુ સરસ. બરાબર છે. પરિણામ ફરી જશે કે નહીં? પરિણામ ફરી જશે હવે. હા રોજ બદલાઈ ગયા. બરાબર. હા એવા સંસાર નથી થતા એટલે પ્રમાણે સંસાર મળ્યો છે. હા રોજ આવશે એટલે સંસાર મળશે પણ તમને મુક્તિ અપાવવા વાળો સંસાર મળશે. મુક્તિ અપાવાળો સંસાર. કરેક્ટ. બરાબર છે. એટલે આ જે નવ કર્મ છે કોઈ દિવસ કોઈ અવતારમાં આપણને અમને મળ્યું જ નથી. હા. અને આ કૃપાથી આ ભાવમાં મળી ગયું એટલે હવે જે જેટલા બી ભાવ આવશે બધા સાર્થક થઈ જશે એવું ને? જેટલો કોસ જેમ બદલાશે એટલે એની ઇફેક્ટ પણ બદલાઈ જશે કે નહીં? હા ઇફેક્ટ પણ બદલાઈ જશે. બરાબર. કચરો લઈને પણ આવ્યા છે પણ અમને હવે આ બધું નથી જોતું. અમે આ નક્કી કરો કે મારે મન વચન કાયાથી કોઈને દુઃખ નથી આપવું એટલું નક્કી કરો એટલે તમારું જીવન એવું બની જશે કે નહીં કોઈને દુઃખ ના થાય એવું? હા બરાબર. દાદા ભગવાન નું જીવન જોયું ને કોઈને દુઃખ ના થાય એવું જીવન થઈ ગયું કે નહીં? હા થઈ ગયું. આપણું પણ એવું થઈ જશે કે નહીં? હા થઈ જશે. ખરી વાત છે. તો પછી કોઈ આપણો મોક્ષ અટકાવી શકશે ખરો? નહીં. સમજાય વાત? હા. તો જે મનુષ્ય ભાવની કિંમત બતાવી છે દાદાએ
तो ई किंमत क्यारे होय के आखी एवं प्योरिटी साथे ई मनुष्यपण होय त्यारे ज एमां भगवान खुला थाय। जेम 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 शुद्ध थतुं जाय बधा मुक्त थता जईए। भगवान ने प्रकट सभा सुधी पहुंची जैसे कि नहीं। हाँ पहुंची जैसे उसे भगवान बनते था अंदर में भगवान प्रकट से। बराबर से बराबर એટલે આ બધો માહોલ છે સત્સંગનો માહોલ છે આ બધા આપ દિવ્ય આપતે પુત્રોને બધા અમને બધું લાલા મળે છે એનાથી હવે બધું અમારું પ્યોરિટીમાં જવાનો પ્રોસેસ જ છે। બરાબર છે સરસ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ एक मिनट मारो जर जय सचिदान दीपकान जी जय सचिदान जय सचिदान स्वरूप देखना चौथा चौराणु 6494 आप बुक से 6494 या जो हमारी पांच आज्ञाओ आ शब्दों बदाज विकल्प से शुद्ध विकल्प से शुद्धात्मा ए पण विकल्प से शब्द पड़ो एज विकल्प एकमात्र आत्म अनुभव एज निर्विकल्प से बुद्धि बानू समझ पड़े परमानंद वर्ताय सुख उत्पन्न थाय ए निर्विकल्प हूँ छुट्टो छु ए अनुभव में आवे ए निर्विकल्प त्यां सुधी पूर्ण दशा ना थाय त्यां सुधी शुद्धात्मा बोलवू पड़े। हवे अमारे समझवू हतुं के हूँ कंचन छु ए એને વિકલ્પ તો બરાબર છે કે કારણ કે રોંગ બિલીફ હતી એને દાદા ભગવાને ફ્રેક્ચર કરી અને હું શુદ્ધાત્મા છું એ સવળી સમજણ આપી તો એને હજી સમજાવી લઈએ એને વિકલ્પ છે એવું કેમ કહ્યું દાદા ભગવાને શુદ્ધ વિકલ્પ છે એ અવળી માન્યતા બધી સવળી માન્યતામાં આવ્યા તો એ તો એની પોતાની જગ્યાએ આવ્યું ને મારે કોમ્પ્યુટરમાં થોડું ડિસ્ટર્બન્સ આવ્યું જરા ફરતી કોણ દીપક આની સ્ક્રીન પર મૂકો ને યે યે આવે છે એક મિનિટ મારે ઉપર આવશે સ્ક્રીન ઉપર આવશે મહેન્દ્રજી મારે થોડું આ ડિસ્ટર્બન્સ આવેલું છે હું જોઈ લઉં જરા નહીં તો મારે ફરીથી રિસ્ટાર્ટ કરવું પડશે એક મિનિટ અમારી પાંચ આજ્ઞા બધા શબ્દો બધા વિકલ્પ છે શુદ્ધાત્મા એ પણ વિકલ્પ છે રાઈટ બિલીફ માં બેસાડ્યા કે હું શુદ્ધાત્મા છું તો આ શુદ્ધાત્મા છું એને દાદા ભગવાન વિકલ્પ કેમ કહો એમને સપોર્ટ જુઓ તમે રોંગ બિલીફ માંથી રાઈટ બિલીફ માં બેસાડે એટલે એ બિલીફ જ છે રાઈટ પણ બિલીફ જ છે બરાબર
તમને એક 20-100 રૂપિયા આપી દીધું, એટલે પેલી પેલી પછી હું કન્સર્ન ભાઈ છું, એ બિલીફ હતી, તો એમાં શું કર્યું, હું રિલેટિવ થી કન્સર્ન ભાઈ છું ને રિયલમાં શુદ્ધાત્મા છું એ બિલીફમાં બેસાડે, બંને રાઈટ બિલીફ છે, બંને સુપર છે બિલીફ જ. એક વિકલ્પ થયો, પણ જયારે કેવળ જ્ઞાન થાય હું આત્મા છું એ અનુભવમાં આવે તમને શું, ત્યારે નિર્વિકલ્પ દશા થાય. એટલે કેવળ કીધું, કેવળ મેં કીધું ને શબ્દ આગળ શું મૂક્યો, જ્ઞાન ની આગળ કેવળ શબ્દ મૂક્યો, કેવળ જ્ઞાન. પરમાનંદ વર્તા સુખ ઉત્પન્ન થાય છતાં હું નિર્વિકલ્પ છું, છૂટો છું, અનુભવમાં આવે તે નિર્વિકલ્પ દશા, જ્યાં સુધી પૂર્ણ દશા ના થાય ત્યાં સુધી શુદ્ધાત્મા બોલું. તમને અનુભવ માં આવી જાય પછી શુદ્ધાત્મા છું બોલવાની જરૂર નથી રહેતી. બરાબર, જેમ આ તમારું નામ કંચનભાઈ આપ્યું એ તમને અનુભવ માં આવી ગયું તો તમારું કંચનભાઈ છું બોલવાની જરૂર રહેશે ખરી? ના, છે જ ને. બરાબર, દાદા ભગવાન ની દશા એ નિર્વિકલ્પ દશા કહેવાય, એમને શુદ્ધાત્મા છું બોલવાની જરૂર ના પડે, એને વર્તાય જ. બરાબર છે, એને વર્તાય. બરાબર બરાબર, સમજાયું, અનુભવ માં આવી જાય એને વર્તાય. કેવળ જ્ઞાન એટલે જ્ઞાન સિવાય બીજા કોઈમાં નહીં, બીજામાં માન્યતા નહીં ને જ્ઞાનમાં ને જ્ઞાનમાં નહીં, જ્ઞાન જ પ્રકાશ. ફક્ત જ્ઞાન, બસ બીજું કશું જ નહીં. એ જ્ઞાન માં પણ ના આવે એને વર્તાતું જોઈએ જ્ઞાન. એ પાછું કીધું જ્ઞાન જ પ્રકાશ. પ્રકાશ, સમજાઈ ગયું. જય સચ્ચિદાનંદ સાહેબ, હમણાં જે આપે જવાબ આપ્યો શુદ્ધાત્મા એટલે શું, સિદ્ધ શુદ્ધ થયેલો અહંકાર કે શુદ્ધ થયેલું ચિત્ત? એટલે શું કહેવા માંગે છે, આત્મા શુદ્ધ જ છે, એ તો પરમાત્મા, ક્યારે અશુદ્ધ થયો નથી. હા, એ તો પરમાત્માની વાત. બરાબર, તો તમારે શું સમજવું છે આમાં? હું શુદ્ધાત્મા એટલે શુદ્ધ થયેલું ચિત્ત કે શુદ્ધ થયેલો અહંકાર, એમાંથી શું? પહેલા તો અહંકાર એટલે શું, તમે શું સમજો છો? તમે અહંકાર એટલે જે નથી, તે જે નથી તેને માનવું એ અહંકાર. આ તો હવે તમે આ પહેલા હું રાજેશ છું એ માનતા હતા. હાજી, હવે હું રિલેટિવલી રાજેશ છું, રિયલમાં શુદ્ધાત્મા છું. એટલે ખરેખર તો શુદ્ધાત્મા હતા અજ્ઞાન દશામાં, ખાલી માન્યતા જ હતી કે હું રાજેશ છું, માન્યતા હતી. તમારી માન્યતા કાઢી નાખી, બરોબર. ખરેખર તમે કોણ છો તમને બતાડ્યું, બરાબર. શું એટલે
આપણે આત્મા ત્રણ દશા બતાવી છે, મૂઢાત્મા, શુદ્ધાત્મા અને પરમાત્મા, બરોબર? એટલે કેવી રીતે આ કેવી રીતે હું તમને સમજાવું, જેમાં રાજેશભાઈ છે તો તમારા ફાધર માટે શું કહેવાવું, દીકરો, તમારા વાઈફ માટે શું કહેવાવું, પતિ, અને તમારા છોકરા માટે શું કહેવાય, પિતા, તો છે તો એક ના એક જ ને, બધી અવસ્થાઓના કારણે અલગ અલગ રીતે ઓળખાય છે ને, એવી રીતે જ્યાં સુધી પોતે હું કોણ છું જાણ્યું નથી ત્યાં સુધી એને જીવાત્મા કહેવાય છે. પોતાના સ્વરૂપ નું ભાન થયું, હું ખરેખર હું શુદ્ધાત્મા છું, જાણ્યું કોણ છું જાણ્યું, એટલે આત્મા થયો, અને આ બધી જ કર્મો માંથી મુક્ત થઈ જાય ત્યારે પરમાત્મા બની જાય છે. આત્મા શું પરમાત્મા એમ, એટલે એની અવસ્થા એક અવસ્થાથી આત્મા તરીકે ઓળખાય છે અને બીજી અવસ્થાથી એ પરમાત્મા તરીકે ઓળખાય છે. ખ્યાલ આવ કે નહીં? સમજી રહ્યો છું. ઓકે, જય સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ મહેન્દ્રાનંદજી, દીપક આનંદ, કાલે મેં વાંચતી હતી ને એમાંથી મેં આ લખ્યું છે જરાક, એટલે મને એનો રેફરન્સ નથી. હા, મહેન્દ્રાનંદજી સાહેબ, જય સચ્ચિદાનંદ સાહેબ. કાલે દાદાની સીડીમાં સાંભળતી હતી, એમાં એકદમ પ્રશ્ન એક આવ્યો કે મનથી કરેલો નિશ્ચય અને જ્ઞાનથી કરેલો નિશ્ચય, તો આપણે જે નિશ્ચય કરીએ છીએ જ્ઞાનથી નિશ્ચય કરીએ છીએ, તો એમાં તો આપણે અંદર મૂળમાં તો અંદર દાદા ભગવાનને જ અંદર રાખીએ છીએ ને કેન્દ્ર સ્થાને, તો અંદર જયારે નિશ્ચય કરીએ છીએ ત્યારે. તમે મને આખો રેફરન્સ બતાવો, તમે શું કહો ના, એટલે આમાં શું છે, મનથી કરેલો નિશ્ચય અને જ્ઞાનથી કરેલો નિશ્ચય. હવે જ્ઞાનથી કરેલો નિશ્ચય તો સમજમાં આગળ શું બોલ્યા છે મને કહો તમે. હા, એમાં મને એવું આવ્યું, જ્ઞાનથી કરેલો નિશ્ચય તેમાં મૂળ કેન્દ્ર સ્થાને દાદા ભગવાન. હા, તો હવે એ બે માં શું આપણને ફરક પડે કે મનથી કરેલો નિશ્ચયમાં શું હોય અને જ્ઞાનથી કરેલા નિશ્ચયમાં, એ બે માં શું ફરક પડે? એટલે કેવું છે કે તમે મનથી કરેલો નિશ્ચય છે એ ક્યારે ફરી જાય કઈ કહેવાય નહીં. હા હા, જ્ઞાનથી કરેલો, જ્ઞાનથી એટલે શું, તમને દ્રષ્ટિ મળી ગ્રાંતિ કરેલો નિશ્ચય છે, મનથી માની લીધેલી વસ્તુ છે, એમાં પછી શંકા ઉભી થાય, બધું ઉભું થાય, ખરેખર હશે કેમ, હશે કેમ, કરી જાય બધું, સમજાય? તો એવું આપણને પછી આમ પછી ખ્યાલ આવે ને કે અમે મનથી આવું નિશ્ચય કર્યો છે, પછી ખ્યાલ આવે ને એવું આપણને. ના, એટલે એ તો તમને ખબર ના પડે મેં કયા કઈ રીતે નિશ્ચય કર્યો, તમને પોતાને ખબર પડે કે નહીં? હા, એટલે એ પોતાને ખબર પડે કે નહીં? હા, પડી જાય. એટલે કેવું હોય, એક નિશ્ચય જે તમારા સંજોગ ના આધારે હોય, બીજો સંજોગ ના આધારે ના હોય, તો પોતાનો નિશ્ચય હોય, બે માં ફેર પડે કે નહીં? હા, બહુ ફેર પડે.
સંજોગ ના આધારે મનથી 1 કરોડ નીચે છે. જેમ કે તમે નક્કી કરો ભાઈ મારે મારા સત્સંગમાં જવું છે, સત્સંગમાં જ રહેવું છે, એક આ તમારું એક આ નિશ્ચય છે. વરસાદ બહુ પડતો હોય કે ઠંડી બહુ પડતી હોય, બીજું કઈ કારણ હોય કે આજે તો બહુ વરસાદ છે આજે આપણે જવું નથી, એ મનથી કરેલા નિશ્ચય હોય. અને પેલું તો હું ગમે તે થઈ જશે મારે જવું છે, જ્ઞાન માં તો હું શુદ્ધાત્મા છું, એ જે નિશ્ચય છે એ ક્યારે ફરે નહી, ક્યારેય ના ફરે. હા, સંજોગો ગમે તેટલા બદલાય, શુદ્ધાત્મા છે બદલાય નહી ક્યારે, ના ક્યારે પણ ના બદલાય. પણ આપણને ઘણી વાર એવું, હમણાં બોમ્બેમાં 2-3 દાદા ભગવાનના પ્રસંગ થયા ને સાહેબ, તો હવે એમાં ડોક્ટરે જવાની ના પાડી હતી ગીતાબેન ને કે હમણાં તમને બહાર નહીંથી નીકળવાનો. તો પછી તે વખતે એ મારો નિશ્ચય પેલો થયો હશે, મને અંદર થી ભાવ તો બહુ હતા પણ ડોક્ટરે ના પાડી તો પછી મારા નિશ્ચયમાં કઈ. તમે ડોક્ટર ના આધારે ચાલો છો, તમે પોતાની રીતે નહીં ચાલતા. પણ એ બી છે, એ પણ છે, હા એ પણ છે, કરેક્ટ. પણ શું કરવું ઘણી વાર પછી, નહીં તો એટલે ના માનીએ ને તો પછી એ બૂમો પાડે આપણી પર. આપણને ચાલવાનું છે, ડોક્ટર પ્રમાણે ચાલવાનું છે, મારે કઈ રીતે નક્કી કરવાનું? મને તો જ્ઞાની પ્રમાણે જ ચાલવું છે. તો પછી ડોક્ટર નું કેટલું માનવાનું? એટલે આપણા કેવા સંજોગો છે એ પ્રમાણે આપણે ડિસિઝન લેવો પડે કે નહીં? ડોક્ટર તો ગમે તે કે બરોબર. ખરે, હા આપણે ગભરાય કરીએ ડોક્ટર મને આમ બોલશે તેમ બોલશે, હા એમ લડે આપણને. એ બધા ભય છે અંદર. હા ભય છે, કરેક્ટ સાહેબ. હા બરોબર, સરસ સમજ પડી સાહેબ. મહેન્દ્રાનંદજી, જય સચિદાનંદ. મહેન્દ્રાનંદજી, આ અધૂરી ઇન્ફોર્મેશન છે. હા, એમને મેડિકલ ઇસ્યુ થયેલો છે, ફ્રેક્ચર થયેલું હતું, એનું એક થયેલું છે, એટલે ડોક્ટરે ના પાડી છે બહાર જવા માટે. આ તો ભાઈ સીધી વાત કરો ને તમે, પછી જવાબ બધા ઊંધા ચડતા જ આવે ને, એટલે પછી મેડિકલ ઇસ્યુ હોય તો ડોક્ટર ને કન્સલ્ટ કરીને જ જવાનું હોય, અને જાતે ગયા તો ત્યાં છોકરાઓ પણ બૂમો પાડશે પછી. પણ એ એક સેકન્ડ, મને અંદર તો એવું જ હજી જવું છે પણ બંને તરફથી મારે શું કરવાનું? આ બાજુ ડોક્ટર ના પડે અને મને તો જવું જ છે, હવે કોનું માનવાનું? એ પણ કહો મને જવાબ સાહેબ. એ તો કેવું છે કે જયારે જે સંજોગ આવે ને, તમારો નિશ્ચય હોય ને તો બધું થઈ જાય, થઈ જશે. તમે અત્યારે પૂછો કે મારે શું કરવું, એ જવાબ એ હોય જ નહીં. એ તો જે પરિસ્થિતિ જયારે જે ઉભી થાય ને એ પ્રમાણે જ તમારું નિશ્ચય, તો બધા સંજોગો બધા અનુકૂળ થઈ જાય, બધું મળી આવે. બસ એવા આશીર્વાદ આપજો. બસ સરસ બહુ સરસ કહ્યું આપે. તમે જેવું નક્કી કરશો તો એ નહીં થઈ શકે ત્યારે. સાચી વાત, કરેક્ટ છે. બહુ સરસ, જય સચ્ચિદાનંદ. ઓકે મહેન્દ્રજી, આપણો ટાઈમ થઈ ગયો છે, સમય તો દીપકજી બોલો. જય સચ્ચિદાનંદ. આપણે છૂટાપણાના સામાયિક સાથે આહાર સંબંધી થયેલા દોષોનું પ્રતિક્રમણ લઈએ છીએ, તો હું વિધિ બોલાવું છું, પછી આપણે શરૂ કરીએ. એક જ મિનિટ મહેન્દ્રજી, તમે ફોલો કરશો. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. હે દાદા ભગવાન, હે દાદા ભગવાન,
हे श्री सिमंदर स्वामी प्रभु, हे श्री सिमंदर स्वामी प्रभु, शुद्धात्माना दिव्य ज्ञान प्रकाशमा, शुद्धात्माना दिव्य ज्ञान प्रकाशमा, प्रज्ञ प्रकाशमा, प्रज्ञ प्रकाशमा, आज दिन सुधी थयेला आहार संबंधी दोषो नु सामायिक प्रतिक्रमण करवानी परम शक्ति आपो तेने शुद्ध उपयोग पूर्वक मारी प्रगट अंतरात्मा दशा मा मारी प्रगट अंतरात्मा दशा मा जोवानु सामायिक प्रतिक्रमण करवानी परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो करवानी परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो। हे शुद्धात्मा भगवान तमे जुदा दीपकानंद जुदो, हे शुद्धात्मा भगवान महेंद्र जुदो जुदो, हे शुद्धात्मा भगवान तमे रियल छो दीपकानंद रिलेटिव छे, हे शुद्धात्मा भगवान तमे रियल छो महेंद्र रिलेटिव छे, हे शुद्धात्मा भगवान तमे परमानेंट छो दीपकानंद टेम्पररी छे, हे शुद्धात्मा भगवान महेंद्र टेम्पररी छे, हे शुद्धात्मा भगवान तमे परमानेंट छो महेंद्र टेम्पररी छे। हे दादा भगवान, हे दादा भगवान, मने कोई पण रसमा मने कोई पण रसमा दुग्धपणू न कराय दुग्धपणू न कराय एवी शक्ति आपो એવી શક્તિ આપો, સમરસી ખોરાક લેવાય સમરસી ખોરાક લેવાય એવી પરમ શક્તિ આપો પરમ શક્તિ આપો, ઉણોદરી પાડવાની મને શક્તિ આપો ઉણોદરી પાડવાની મને શક્તિ આપો, આહારી આહાર કરે છે આહારી આહાર કરે છે, હું નિરાહારી શુદ્ધાત્મા હું નિરાહારી શુદ્ધાત્મા માત્ર તેને જાણું છું માત્ર તેને જાણું છું, હું શુદ્ધ આત્મા છું શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ।
जय सच्चिदानंद। जय सच्चिदानंद। एक मिनट अपने जहाँ खावानो प्रयोग थाय छे जमवानु सामे आवे त्यारे दादा एक प्रयोग करता था के भात होय सेपरेटली खाय, शाक सेपरेटली खाय, दाळ सेपरेटली खाय, रोटली सेपरेटली खाय, तो ए बधानो स्वाद आपने समझवा मळे एटले ए रीते राखे। हवे आजे एक संजोग एवो आव्यो के पौवामां सेव नाखवानी हती एटले सेव आपी दी, तो आपणे સેવ ઉપર નાખી દઈએ છે ને પછી પૌવા સાથે ખાઈએ છે, પણ પછી એમાં પૌવાનો સ્વાદ જે આવવો જોઈએ ને તે નતો આવતો, ને પછી બધો પેલો સેવનો સ્વાદ આવવા માંડ્યો, એટલે પછી મેં છૂટી પાડી દીધી પછી, એટલે થોડી નાખી દી ને પછી એ ખાધું, તો આપણે તો એને ખાવા સાથે વાત છે, પણ ખાનાર ખાય છે ને આપણે એને આ સ્વાદનો જોનારા આપણે છે, એટલે એ રીતે બહુ સરસ થયું। અને બીજી એક વાત કે કઢી આવે સવારે બદામ લીધી, બદામને જોઈ જોઈએ ના જોઈ ટપ કને ખાઈ નાખવાની, એટલે સેકન્ડ લાગે જોવાની, એવી જ રીતે જે જે આપણે ખાઈએ ને તેને આપણે જોઈએ ને તો હવે હમણાં એ બધું દેખાયું, પણ જો આપણે નથી જોયું તો પછી એ દેખાય નહીં હમણાં પણ, એટલે એ થયું। અને પછી કઢી બનાવી હતી તો મહારાજને કીધું કે મહારાજ એમાં આદુ નાખ્યું છે, તો કહે કે નથી નાખ્યું, એટલે મને ખબર પડી હતી કે આદુનો ટેસ્ટ નથી આવતો, એટલે મેં ધીમે રહીને પૂછ્યું કે આ સિઝનમાં આદુ સારું આમ હેલ્થ માટે, એટલે કહેવાનું શું પછી આપણે આવ્યું હતમાં તો પેલા જુઓ તો બી ખરા, એને આ બહારના લોકો માઇન્ડફુલનેસ કહે છે, માઇન્ડફુલનેસ મેડિટેશન કહે છે, પણ આપણે એને આંખોથી એ જોઈએ પછી ચાખીએ ખરા, એની સુગંધ પણ આવે અને સ્વાદે લઈએ, એટલે આ રીતના પ્રયોગમાં ધીમે ધીમે એની આપણી તીક્ષ્ણતા વધતી જાય અને આપણી અંતરાત્મા દશા જોવાનો આખો જે પ્રયોગ છે તે બહુ વિશાળ થતો થતો એ આપણને આગળ દેખાડે છે, એટલે આગળ આખી આપણી સ્થિતિ, એટલે પછી ક્રિયા ને રસ લુપ્તતામાંથી આપણે છૂટી જઈએ। અને જે આજે સવારે પણ વાત થઈ હતી કે મન બતાડે એ ગાંઠ સ્વરૂપે રહે, પણ પછી એ આહાર સંજ્ઞા સ્વરૂપે થઈ છે, આ ગાંઠ સ્વરૂપે જ્યાં સુધી આહાર લેવાય તો એમાં જીભ કામ કરી જશે, અને સંજ્ઞા સ્વરૂપ એ જોવાશે તો એ સંજ્ઞા સ્વરૂપ થતી જશે, ગાંઠ ઓગળતી જશે, આ જોવાના પ્રયોગમાં આપણી ગાંઠો ઓગળે છે જબરજસ્ત। જય સચ્ચિદાનંદ। જય સચ્ચિદાનંદ। હવે આપણો ટાઈમ થઈ ગયો છે, મહેન્દ્રજી શ્રી મંત્ર બોલો, દીપિકાજી પ્લીઝ બોલો, ઓ વેઇટ દીપા મમ્મી બેન નમો વિતરાગાય, આમળાનું અથાણું બનાવ્યું તો ઈ અથાણું એટલું મતલબ એવું મોઢામાંથી નીકળી ગયું કે બહુ ટેસ્ટી બન્યું છે એમ ખાતી વખતે, તો એમાં જયારે બધી આઈટમો નાખી બધા મોઢામાં વરિયાળી આવી, મેથીના દાણા આવ્યા, ગોળ આવ્યું, બધું આમળાનો તુરો સ્વાદ પણ આવ્યો, બધું આવ્યું, પણ પછી થોડા વખત પછી પાછું મન કે હજી એક વાર લઈએ, અને પછી તો ઈ રસમાં એમ થાય કે જોનારો ગાયબ થઈ ગયો એવું થઈ ગયું પછી, એ ખબર પડે છે ને, હા એ ખબર પડે, એટલે આપણે તો એમાં જે ખબર પડી તો ઈ હવે હમણાં સામાયિકમાં એ પણ દેખાયું કે આપણે ક્યાં ક્યાં નહીં જોવાયું એ પણ દેખાયું, તો ઈ કોણ જોવે, ઈ કોણ ખબર પડે છે, કોણ જોવે છે કે આપણે જોયું, પાછું કહો શું કીધું, આપણે ખાનારો ખાય છે
અને આપણે અંતરાત્મા દશાએ આપણે હવે એને જોઈએ છે કે આ અમે કેવી રીતે ખાય છે, શું ભાવે છે, શું નથી ભાવતું, તો એમાં એને પછી ક્યાંક ચુકાઈ બી જાય છે કે જોનારો હાજર નથી એવું દેખાયો ક્યાંક, તો એ કોણ બતાડે છે, જુએ છે કોણ? અંતરાત્મા દશા થી આપણે દેખાડે છે કોણ? દેખાડે છે પ્રજ્ઞા શક્તિ, પ્રજ્ઞાશક્તિના પ્રકાશમાં દેખાય છે. એટલે આ જે છૂટાપણાનું જે દાદાએ આપ્યું છે ને, એમાં બહુ સરસ આપણી આખી અંતરાત્મા દશા ખબર પડે, અંતરાત્મા દશાની કચાશે ખબર પડે કે અહીંયા જોવાનું રહ્યું, અહીંયા જોવાયું. એટલે જોવાયું એટલે પ્રકાશમાં, પ્રજ્ઞ પ્રકાશમાં આપણે જોઈએ છે. પ્રજ્ઞ પ્રકાશ તો બધું જ બતાડે છે, પણ આપણે ખોવાઈ ગયા સ્વાદમાં, એટલે પેલું જોવાનું રહી ગયું, સ્વાદ ખેંચી લઈ ગયો, પછી બે ચાર પાંચ વખત લીધું. આપણે એનો ઝઘડો નથી, એક રીતે કહીએ તો ઉદયનો ધક્કો છે. ઓકે, એ ઉદયનો ધક્કો છે, કારણ કે અંદર જે આખી આ મશીનરી ચાલે છે ને નામધારીની, અને જે નિર્ણય કરાવે છે ને વધારે ખવડાવે છે, તે એ બધું એનો આગળનો નિશ્ચય છે, નક્કી કરેલું કે આવું હોવું જોઈએ, આવું હોવું જોઈએ એમ કરીને. એટલે હવે પ્રેરણા પ્રતિક્રમણ થશે, સ્વાદમાં શું હતું બધું, એ તો કાલે ખાવા ના મળે. એટલે સ્વાદના જાણનારા સ્વરૂપે રહ્યા ને, એટલે આપણે જોવાના સ્વરૂપે છે, તો પછી પેલી રસરૂપતા એમ જ જતી રહેશે, એને કાઢવાની નથી. પણ આનો આની ગેરહાજરી હશે, જોવાની ગેરહાજરી હશે ને, તો રસ ખેંચી જશે, ખેંચી જશે, કરેક્ટ, એવી રીતે થશે. એટલે ઉણોદરી નહીં રહી, જરૂરત કરતા ઓછું ખાધું તો ફરી ખવાય, પણ ખવાઈ ગયું તો પછી શું, એનો પરચો આપી નહીં રહી પછી, બધી રીતે ઊંઘાડે ખરું, અજાગૃતિ એ રહે, પ્રમાદે રહે, ને પછી બધું તોફાન થાય. બરાબર, નમો વિતરાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જાયાણમ, નમો વજ્જાયાણમ, નમો લોય સવ સાહુણમ, નમો લોય સવ સાહુણમ, એસો પંચ નમુકારો, એસો પંચ નમુકારો, સવ પાવપણાસણો, સવ પાવપણાસણો, મંગલાણં ચ સવેસિમ, મંગલાણં ચ સવેસિમ, પરમં હવૈ મંગલમ, પરમં હવૈ મંગલમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, કાલે શનિવાર છે, કાલનો પ્રોગ્રામ, કાલે કીર્તન ભક્તિ પણ છે નડિયાદમાં, એટલે એ પ્રમાણે થોડો પ્રોગ્રામ મોડિફિકેશન આવે જ. સવારે 6:30 જે વિધિ થશે એ દાદા આલયથી બરોડામાં, જ્યાં ભાઈજી દરોગાની પોળ, જ્યાં રસિકાકા રહેતા હતા અને દાદાજીના છેલ્લા શ્વાસ ત્યાં ગયા હતા, એ જગ્યા દાદા આલય કરીને છે, ત્યાં રેગ્યુલરલી દર અઠવાડિયે રેગ્યુલરલી વિધિ કરતા હતા બધા મહાત્મા ભેગા થઈને. આ વખતે હમણાં ચાલુ કરી છે, એટલે કાલનો પહેલો દિવસ છે, એવરી સેટરડે કરતા હોઈએ છે, ત્યાંથી રિલે કરવાના છે. પછી આખો દિવસ વિધિ માટે જવા, એટલે 24 કલાકની કીર્તન ભક્તિ છે નડિયાદમાં, એટલે બધા ત્યાં છે. રાત્રે 9 વાગ્યાનો સત્સંગ થશે અને બીજે દિવસે સવારે વિધિ થશે અને રાત્રે 9 વાગ્યાનો સત્સંગ થશે. ઓકે રની ભાઈ, ઓકે, એટલે આ રીતે રાખ્યું છે. જય સચ્ચિદાનંદ. સેટરડે સન્ડે નો પ્રોગ્રામ.